तो नमस्कार दोस्तों, स्वागत है आपનું ટેકનિકલ ઠાકોર ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર। તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે તમને શીખવાડવાના છીએ, તમે જોઈ શકો છો સ્ક્રીન પર ઉત્તરાયણ માટેનું આપણે તમને સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ। પણ હા, આ વિડીયો તમે પૂરેપૂરો જોશો અને આ વિડીયો ઠેઠ છેલ્લે સુધી જોશો તો તમે 2GB ઇન્ટરનેટ જીતી શકો છો। આપણે વિડીયોની વચ્ચે તમને સવાલ પૂછીશું, એ સવાલનો તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે અને આપણે લાઈવ આવીશું ઉત્તરાયણના દિવસે અને આપણે લાઈવ એનાઉન્સ કરીશું, એટલે કે લાઈવ રિઝલ્ટ કાઢીશું અને એની અંદરથી તમે લકી વિનર બની શકો છો, 2GB ઇન્ટરનેટ જીતી શકો છો। 1000 વ્યૂઝ ઉપર એક લકી વિનર રાખવાના છીએ, તો જેટલા 1000 વ્યૂઝ આવશે એટલા આપણે લકી વિનરો કરી દઈશું। तो दोस्तों चलो આપણે હવે તમને શીખવાડીએ। તો તેના માટે તમારે જો સૌથી પહેલા તો એક એપ્લિકેશનની જરૂર પડશે। એપ્લિકેશનનું નામ છે કાઇન માસ્ટર। કાઇન માસ્ટર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમારે ત્યાંથી જ ડાઉનલોડ કરવાનું છે। તમારી જોડે જો કાઇન માસ્ટર હોય તો કદાચ એ કામ ન કરે, કારણ કે શું, મારી જોડે જે આ કાઇન માસ્ટર છે એ લેટેસ્ટ ન્યૂ કાઇન માસ્ટર છે, તો તમારે ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે। તો ચલો જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર, એટલે કે કાઇન માસ્ટર એપ્લિકેશનની અંદર। तो दोस्तों આપણે આવી ગયા છીએ આપણા મોબાઈલના કાઇન માસ્ટર એપ્લિકેશનની અંદર। એપ્લિકેશનમાં તમે આવી જાઓ, એટલે કે આપણે જે આપી છે ડિસ્ક્રિપ્શનમાં એ તમે ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, પછી તમારે આવો ઇન્ટરફેસ આવે। પછી તમારે જો અહીં સેટિંગ્સ ઉપર ક્લિક કરવાનું છે, અહીં સૌ છેલ્લે આવી જવાનું છે એડિશનલ સેટિંગ્સ ઉપર, એન્ડ અહીંયાથી તમારે અનલિમિટેડ વિડીયો લેયર મોડ છે એને તમારે ચાલુ કરી દેવાનું છે, એટલે કે બટન ચાલુ કરી દેવાનું છે। પછી તમારે અહીંયાથી બેક આવી જવાનું છે, એટલે કે પાછું પડી જવાનું છે। પછી તમારે જો અહીંયાથી નવો પ્રોજેક્ટ, એટલે કે સૌ પહેલો પ્રોજેક્ટ બનાવવાનો છે, જો ગોર રાઉન્ડ ઉપર ક્લિક કરવાનું છે, અહીંયાથી 9.16નો રેશિયો લઈ લેવાનો છે। પછી તમારે અહીંયાથી બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, જે આપણે ગાડીવાળું બેકગ્રાઉન્ડ આપ્યું છે તે। ચલો આ રીતે બેકગ્રાઉન્ડ્સ લઈ લેવાનું છે, અને અહીંયાથી લેન્થ થોડીક આ પ્રમાણે વધારી લેવાની છે। વધારી લીધી પછી તમારે જો આની ઉપર ક્લિક કરવાનું છે, એટલે કે ફોટોઝ ઉપર, પછી તમારે આની ઉપર ક્લિક કરવાનું છે, અને અહીંયાથી તમારે જો આની અંદર ટચ કરવાનું છે, એટલે કે ફૂલ ઝૂમ કરવા માટે। પછી તમારે બંને આંગળીથી આ પ્રમાણે તમારે ગાડીને કંઈક ઝૂમ કરી લેવાની છે। જો આ રીતે ગાડીને ઝૂમ કરી લેવાની છે, તમારે એડજસ્ટ કરવી હોય એ પ્રમાણે તમારા ઉપર નિર્ધારિત છે કે તમે કઈ રીતે એડજસ્ટ કરો છો। પછી તમારે જો આ રીતે ક્લિક કરી દેવાનું। પછી તમારે જો લેયર ઉપર ક્લિક કરવાનું, મીડિયા ઉપર ક્લિક કરવાનું, એન્ડ અહીંયાથી તમારો ફોટો તમારે લઈ લેવાનો છે। ચલો આપણે અહીંયાથી ફોટો લઈ લઈએ છીએ। જો આ પ્રમાણે તમારો ફોટો PNG બનાવી લેવાનો છે। તમને PNG ફોટો બનાવતા ન આવડતો હોય તો ભાઈ ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, PNG ફોટો બનાવતા શીખો, ત્યાંથી તમે આસાનીથી PNG ફોટો બનાવતા શીખી શકો છો। પછી તમારે જો અહીંયાથી આને આ રીતે લાંબો કરી દેવાનો છે એન્ડ સુધી। પછી તમારે જો અહીંયાથી જે છોકરીવાળું હતું ને, પતંગ લઈને છોકરી એક્ટિંગ કરતી હોય, એ તમારે વિડીયો લેવો પડશે। તમને બધું મટીરિયલ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। જો લેયર ઉપર ક્લિક કરો, મીડિયા ઉપર ક્લિક કરો, એન્ડ તમારે જે છોકરીવાળો છે એ વિડીયો તમારે લઈ લેવાનો છે। જો આ રીતે વિડીયો લઈ લીધો છે તમે, પછી શું કરવાનું છે, જો આ રીતે થોડુંક સ્ક્રીન આ રીતે કરી દેવાની છે સેટ। પછી તમારે શું કરવાનું છે, અહીંયા નીચે આવી જવાનું છે ક્રોપિંગની અંદર, આને ઇનેબલ કરી દેવાનું છે, આ લીધે ઠેઠ અહીંયા સુધી આ રીતે ફૂલ કરી દેવાની છે। પછી આ નીચે આવી જવાનું છે બ્લેન્ડિંગની અંદર, આને કરી દેવાનું છે મલ્ટીપ્લાય। જો આ રીતે મલ્ટીપ્લાય કરી દેવાનું છે। પછી તમારે આની ઉપર જ ક્લિક કરી એન્ડ અહીંયા 3 ટપકા ઉપર ક્લિક કરવાનું, એન્ડ સેન્ડ ટુ બેક કરી લેવાનું છે। થઈ ગયું સેન્ડ ટુ બેક। પછી તમારે અહીંયાથી એક સ્મોક ઇફેક્ટ લેવો પડશે, એટલે કે ધુમાડાવાળો ઇફેક્ટ। લેયર ઉપર ક્લિક કરો, મીડિયા ઉપર ક્લિક કરો, એન્ડ તમારે અહીંયાથી ધુમાડાવાળો ઇફેક્ટ લઈ લેવાનો છે। ચલો આપણે ધુમાડાવાળો ઇફેક્ટ લઈ લઈએ છીએ। જો આ રીતે ધુમાડાવાળો ઇફેક્ટ લઈ લો, પછી તમારે અહીંયાથી આને ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે। અહીં નીચે આવી જવાનું છે બ્લેન્ડિંગની અંદર, આને કરી દેવાનું છે સ્ક્રીન। જો થઈ ગયું સ્ક્રીન, પછી તમારે શું કરવાનું છે, આની ઉપર ક્લિક કરી દો, એન્ડ અહીંયાથી તમારા જે ફોનની કેપેસિટી હોય એ પ્રમાણે તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે। તમારો ફોન 4GB RAM વાળો હોય તો તમે 1080ની ક્લિયરિટીમાં એક્સપોર્ટ કરી શકો છો, નહીં તો તમે 720 અથવા તો તમે એથી નીચેની ક્વોલિટીમાં તમે એક્સપોર્ટ કરજો, નહીં તો શું તમારો ફોન હેંગ થશે। તો તમારે જો અહીંયાથી એક્સપોર્ટ કરી લેવાનું છે। જો આ રીતે આપણે એક્સપોર્ટ કરેલું છે, એટલે આને અહીંયાથી કેન્સલ કરી લઈએ છીએ, એન્ડ અહીંયાથી આપણે નવો પ્રોજેક્ટ બનાવી લઈએ છીએ। ચલો આપણે નવો પ્રોજેક્ટ બનાવી લઈએ છીએ। જો અહીંયાથી ગો રાઉન્ડ ઉપર ક્લિક કરવાનું છે, 9.16નો રેશિયો લઈ લેવાનો છે, એન્ડ અહીંયાથી તમારે ફરી એકવાર તમારે બીજું એક ગાડીનું આપણે છે બેકગ્રાઉન્ડ નીચે આપી દઈશું, એ તમારે લઈ લેવાનું છે, એન્ડ અહીંયાથી આ પ્રમાણે લઈ લેવાનું છે। પછી તમારે જો આની લેન્થ આ પ્રમાણે વધારી લેવાની છે, આ રીતે કંઈક। પછી તમારે જો આની ઉપર ક્લિક કરવાનું છે, ફરીથી અહીંયા એની પ્રોસેસ કરવાની છે, આ બંને બોક્સ ભરી દેવાના છે। પછી આ રીતે તમારે આ રીતે ફૂલ સ્ક્રીન અથવા તો કે ફિટ સ્ક્રીનમાં થાય એ પ્રમાણે ઝૂમ કરીને સેટ કરી લેવાનું છે। તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો। જો આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે। પછી તમારે શું કરવાનું છે, જો લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે, એન્ડ અહીંયાથી તમારે ફોટોસ લઈ લેવાનો છે, એટલે કે જે એક્ટર્સ હોય આગળ આપણે મોડેલ અથવા તો તમારો જ ફોટો તમારે લઈ લેવાનો છે, એ પણ PNG ફોટો। જો આ રીતે ફોટો લઈ લેવાનો છે।
પછી આ રીતે તમારે અહીંયા એડજસ્ટ કરી લેવાનું છે. પછી અહીંયાથી આ પ્રમાણે લેન્થ વધારી લેવાની છે. પછી તમારે શું કરવાનું છે, જો અહીંયાથી તમારે લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે એન્ડ તમારે અહીંયાથી એક જે આપણે નેચરલ બેકગ્રાઉન્ડ પાછળ આકાશનું બેકગ્રાઉન્ડ છે એ તમારે લેવું પડશે. ચલો આપણે અહીંયાથી બેકગ્રાઉન્ડ લઈ લઈએ છીએ. તમને આ બેકગ્રાઉન્ડ પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જો આ રીતેનું કંઈક બેકગ્રાઉન્ડ છે. પછી તમારે જો અહીં નીચે આવી જવાનું છે ક્રોપિંગની અંદર, આને આ રીતે થોડુંક કટ કરીને ઉપર આ રીતે કરી લેવાનું છે. જો આ રીતે થોડુંક ઉપર તમારે આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. પછી તમારે થોડુંક આને આ રીતે ઝૂમ કરવાનું છે, આ રીતે જો ઝૂમ કરવાનું છે, આ રીતે એડજસ્ટ થાય એ પ્રમાણે. એન્ડ અહીં નીચે આવી જવાનું છે, જો ક્રોપિંગની અંદર આને ઇનેબલ કરી દેવાનું છે એન્ડ અહીંયાથી આ પ્રમાણે આ રીતે થોડુંક શેપ કરી લેવાનું છે, વધારી લેવાનું છે. જો આ રીતે કંઈક સેટ થઈ જશે. થઈ ગયું સેટ. હવે તમારે અહીંયાથી સ્મોક ઇફેક્ટ લેવો પડશે, એટલે કે ધુમાડાવાળો ઇફેક્ટ. જો લેયર ઉપર ક્લિક કરો, મીડિયા ઉપર ક્લિક કરો એન્ડ અહીંયાથી તમારે સ્મોક ઇફેક્ટ લઈ લેવાનો છે. ચલો આપણે અહીંયાથી સ્મોક ઇફેક્ટ લઈ લઈએ છીએ. જો આ રીતે સ્મોક ઇફેક્ટ લીધા પછી તમારે જો આને ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે. સેમ ટુ સેમ પ્રોસેસ કરવાની છે. નીચે બ્લેન્ડિંગની અંદર આવી જવાનું છે એન્ડ અહીંયાથી સ્ક્રીન કરી લેવાનું છે. થઈ ગયું સ્ક્રીન. પછી તમારે અહીંયાથી 1080ની ક્લિયરિટી અથવા તો તમારા ફોનની કેપેસિટી પ્રમાણે તમારે અહીંયાથી એક્સપોર્ટ કરી લેવાનું છે. આ પણ આપણે એક્સપોર્ટ કરેલું છે એટલે આને પણ આપણે કેન્સલ કરી દઈએ છીએ અને અહીંયાથી આપણે નવો એક પ્રોજેક્ટ લઈ લઈએ છીએ. જો ગોરાઉન્ડ ઉપર ક્લિક કરવાનું, 9.16નો રેશિયો લઈ લેવાનો છે એન્ડ હવે લાસ્ટમાં જે બાઇકવાળું છે ને એ તમારે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. ચલો આપણે આ રીતે બાઇકવાળું બેકગ્રાઉન્ડ છે લઈ લીધું અને તમારે અહીંયાથી લેન્થ આ પ્રમાણે વધારી લેવાની છે અને અહીંયા સ્ટાર્ટમાં આવી જવાનું છે અને તમારે આ રીતે ક્લિક કરવાનું છે. ફરીથી આ રીતે ક્લિક કરવાનું છે અને અહીંયાથી બંને આગળથી પકડી આ રીતે થોડુંક બાઇકને ઝૂમ કરી લેવાનું છે, એટલે કે સ્ક્રીનમાં એડ થાય એટલે કે સેટ થાય એ પ્રમાણે તમારે સેટ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, જો લેયર ઉપર ક્લિક કરો, મીડિયા ઉપર ક્લિક કરો એન્ડ અહીંયાથી તમારે ફરીથી જે પતંગવાળી છોકરી છે એ તમારે લઈ લેવાની છે. જો આપણે અહીંયાથી લઈ લઈએ છીએ. જો આ રીતે પતંગવાળી છોકરીને તમારે લઈ લેવાની છે. આ રીતે થોડીક આમ મોટી કરી લેવાની છે એટલે સ્ક્રીનમાં. પછી તમારે જો અહીંયાથી ક્રોપિંગ ઉપર આવવાનું છે, આને ઇનેબલ કરી દેવાનું છે અને અહીંયાથી આ રીતે આમ કરી લેવાનું છે ફૂલ લીટી. પછી તમારે નીચે આવી જવાનું છે બ્લેન્ડિંગની અંદર અને આને કરી દેવાનું છે મલ્ટીપ્લાય. જો આ રીતે થઈ ગયું મલ્ટીપ્લાય, તમે જોઈ શકો છો આ પ્રમાણે કંઈક મલ્ટીપ્લાય થઈ જશે. પછી તમારે જો આને થોડુંક એડજસ્ટ નથી હોય તો તમારે રીતે એડજસ્ટ કરી શકો છો. પછી જો લેયર ઉપર ક્લિક કરો, મીડિયા ઉપર ક્લિક કરો એન્ડ અહીંયાથી તમારે જે તમારો ફોટો અથવા તો મોડલનો ફોટો, તમે જેનો પણ ફોટો રાખવા માંગતા હોય એનો PNG ફોટો લઈ લેવાનો છે. ચલો આપણે અહીંયાથી PNG ફોટો લઈ લઈએ છીએ. જો આ પ્રમાણે PNG ફોટો સેટ કરી લેવાનો. પછી તમારે અહીંયાથી આની લેન્થ વધારી લેવાની છે. અને હા, ફરી એકવાર તમને કહી દઉં છું કે તમને PNG ફોટો જો બનાવતા ન આવડતો હોય તો ભાઈ ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તમે PNG ફોટો બનાવતા શીખી શકો છો. તો હવે તમારે જો અહીંયાથી સ્મોક ઇફેક્ટ લેવો પડશે. લેયર ઉપર ક્લિક કરો, મીડિયા ઉપર ક્લિક કરો એન્ડ અહીંયાથી તમારે જે આપણે ધુમાડાવાળો ઇફેક્ટ એટલે કે સ્મોક ઇફેક્ટ લઈ લેવાનો છે. જો આ પ્રમાણે લેવાનો છે એન્ડ અહીંયાથી સ્મોક ઇફેક્ટ લઈ લેવાનો છે એન્ડ અહીંયાથી ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે. નીચે આવી જવાનું છે બ્લેન્ડિંગની અંદર, આને કરી દેવાનું છે સ્ક્રીન. જો થઈ ગયું સ્ક્રીન. હવે તમારે અહીંયાથી આને એક્સપોર્ટ કરી લેવાનું છે તમારા મોબાઈલની કેપેસિટી પ્રમાણે. તો ચલો આપણે હવે તમને કહીએ કે તમે 2GB કઈ રીતે જીતી શકો છો. તો દોસ્તો, આજનો આપણો સવાલ છે કે આ વિડીયોની અંદર કેટલી વખત આપણે બ્લર કરીએ છીએ, એટલે કે આખી સ્ક્રીન ઉપર કેટલી વખત બ્લર કરીએ છીએ. જો અત્યારે બ્લર તમે જોઈ શકો છો એ પ્રમાણેનું બ્લર, એટલે કે ઝાખું આ તમે જોયું એ પણ બ્લર અત્યારે ગણાશે, એટલે કે ટોટલ બ્લર ગણાશે. આખા વિડીયોની અંદર કેટલી વખત આપણે બ્લર કર્યો છે વિડીયો એ તમારે નીચે કોમેન્ટમાં લખી દેવાનું છે. તો ચલો આપણે જલ્દીથી આગળ વિડીયો શીખી લઈએ. તો દોસ્તો, હવે તમારે અહીંયાથી નવો પ્રોજેક્ટ લેવો પડશે. ફરી એકવાર 9.16નો રેશિયો લઈ લેવાનો છે એન્ડ અહીંયાથી તમે જે એક્સપોર્ટ કર્યા ને 3 એ 3 એક્સપોર્ટ કરેલા તમારે લઈ લેવાના છે. જુઓ 1 2 3 આ 3 તમારે આ રીતે લઈ લેવાના છે એન્ડ તમારે અહીંયાથી આને જુઓ આટલે આવવા દેવાનું છે, આટલે એન્ડ અહીંયા આટલે આવવા દઈ એન્ડ અહીંયા જો કાતર ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા જો સ્પ્લિટ એડ ટુ પ્લે કટ આની ઉપર ક્લિક કરી દેવાનું છે એન્ડ ફરી એકવાર તમારે જો અહીંયા એક સ્પ્લિટ ટુ પ્લે આટલે કરીને આટલે આ રીતે કરી દેવાનું છે. 3 ટુકડા કરી દેવાના છે. પછી તમારે અહીંયા પણ આને એક ટુકડો આ રીતે કરી દેવાનો છે, આ રીતે અને સ્પ્લિટ ટુ પ્લે કટ આ રીતે કરી દેવાનો છે ટુકડો. ફરી એકવાર અહીંયા સ્પ્લિટ ટુ પ્લે કટ આની ઉપર કરી અને ટુકડો કરી લેવાનો છે. થઈ ગયો સ્પ્લિટ ટુ પ્લે કટ. એન્ડ હવે તમારે જો અહીંયાથી આની ઉપર પણ આટલે આવી જવાનું છે, જો આટલે એન્ડ અહીંયાથી સ્પ્લિટ ટુ પ્લે કટ એન્ડ અહીંયાથી સ્પ્લિટ ટુ પ્લે કટ. જો આ રીતે 9 ટુકડા તમારે અહીંયાથી આ પ્રમાણે તમારે સેટ થાય એ પ્રમાણે 9 ટુકડા કરી લેવાના છે. જો 9 ટુકડા થઈ ગયા પછી તમારે જો અહીંયાથી આ ટુકડો છે આને પકડી એન્ડ અહીંયા આટલે લાવી દેવાનો છે. આવી ગયો આટલે. જો બીજા નંબર ઉપર બીજા નંબર ઉપર આટલે લાવી દેવાનો છે. જો આટલે બીજા નંબર ઉપર એ આ રીતે પકડી અને બીજા નંબર ઉપર લાવી દેવાનો છે. અહીંયાથી છેલ્લો જે ટુકડો છે અહીંયા જો છેલ્લેથી ત્રીજા નંબરનો ટુકડો
એને પણ આ રીતે આમ પકડી રાખવાનું છે, દબાઈ રાખવાનું છે અને અહીંયાથી આને ઉપાડી એન્ડ અહીંયા ત્રીજા નંબર ઉપર લાવી દેવાનું છે. જો ત્રીજા નંબર ઉપર લાવી દીધું. હવે તમારે તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું છે, ડબલ ટુકડા ન થાય એ રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું છે. હું તો જલ્દી કોઈ પણ ટુકડા એડજસ્ટ કરી લઉં છું, તમને બસ એક્ઝામ્પલ માટે બતાવું છું. જો આટલું કરે પછી તમારે શું કરવાનું છે, જો આ ટુકડો છે ને એની ઉપર ક્લિક કરવાનું છે, પછી ક્લિપ ગ્રાફિક્સ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિપ ગ્રાફિક્સ ઉપર ક્લિક કર્યા પછી તમારે જો અહીંયાથી આ મોડર્ન લખેલું છે ને પહેલી ગ્રાફિક્સ એની ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ચલો આપણે ગ્રાફિક્સ તમને એડ કરતા પણ શીખવાડી દઈએ, પછી આગળ આપણે જઈએ. તો દોસ્તો તમે જે અત્યારે ગ્રાફિક્સ જોયો આપણે કે બતાવીએ ગ્રાફિક્સ, એ ગ્રાફિક્સ તમને કાઇન માસ્ટરની અંદર નહીં મળે, તમારે બહારથી ડાઉનલોડ કરવા પડશે. તો તેના માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે. તો ચલો આપણે પ્લે સ્ટોરમાં જઈ અને તમને બતાવી દઈએ કયું એપ્લિકેશન છે અને શું છે અને કઈ રીતે તમારે એડ કરવાના છે. તો દોસ્તો તમારે અહીંયાથી આવી જવાનું છે પ્લે સ્ટોરની અંદર અને અહીંયા સર્ચ કરવાનું છે. જુઓ BEATS. જો આ પ્રમાણે તમે લખશો એટલે તમારી સામે આવું આવી જશે. પછી તમારે જો આવું એપ્લિકેશન આવી જાય, જો આ કંઈક આપણા ગ્રાફિક્સ છે, તમારે આને જો ઇન્સ્ટોલ કરી લેવાનું છે. પછી તમારે અહીંયાથી ઓપન કરી લેવાનું છે અને અહીંયાથી જો તમારે આ બધા ગ્રાફિક્સો બતાવે એ પ્રમાણે તમારે જોઈ લેવાના છે. ગ્રાફિક્સો જે આપણે બતાવે છે વિડીયોમાં તમારે ચેક કરી લેવાનું છે અને અહીંયાથી તમારે લઈ લેવાનું છે. જો તો પણ આપણે તમને બતાવી દઈએ. જો એક આ પહેલો છે, પછી અહીંયા પછી જો તમને અહીં બતાવી દઈએ છીએ. જો ક્યારે છે યોર કલર્સ, ત્યાર પછી જો આ છે અને પછી તમારે જો આપણે કોઈ પણ એડ કરતા આપણે તમને શીખવાડી દઈએ એટલે તમને ખબર પડી જાય કઈ રીતે એડ કરવાના. પ્લસ ઉપર ક્લિક કરો એટલે અહીંયાથી તમારા મનપસંદ ફોટોઝ તમારે લઈ લેવાના છે. ચલો આપણે અહીંયાથી ફોટોઝ કોઈ પણ લઈ લઈએ છીએ. જો આ પ્રમાણે ફોટોઝ લઈ અહીંયા ઉપર નેક્સ્ટ કરી દેવાનું છે. જો આ રીતે જો નેક્સ્ટ કરી દો એટલે આ રીતે તમારે કંઈક ફોટો એટલે કે આ રીતે આવી જશે. પછી તમારે જો અહીંયા કાઇન માસ્ટરનો ઓપ્શન આપેલો છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. આ રીતે ઓકે કરી દેવાનું છે. એન્ડ અહીંયા તમારે જો આ રીતે ગ્રાફિક્સ એડ થઈ જશે. જો આ રીતે થઈ ગયો, નવો પ્રોજેક્ટ આવી જશે. અને પછી તમારે શું, તમે જો પહેલી વાર આ રીતે એડ કરતા હોય તો તમારે થોડોક રાહ જોવાની છે, એટલે કે 10-15 મિનિટ જેટલું વેઇટ કરી લેવાનું. તો દોસ્તો જો આપણે કાઇન માસ્ટરમાં આ રીતે એડ કરી લીધા. ચલો આપણે આગળ હવે શીખીએ. તો દોસ્તો હવે તમારે શું કરવાનું છે, અહીંયાથી જો આ મોડર્ન છે એ ગ્રાફિક્સ તમારે અહીંયાથી જો ચોથા નંબરનો ગ્રાફિક્સ આ પ્રમાણે લઈ લેવાનો છે. આવી ગયો ચોથા નંબરનો. પછી તમારે બીજા નંબરના ટુકડા ઉપર ક્લિક કરવાનું છે. ક્લિપ ગ્રાફિક્સ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે જો અહીંયા નીચે જવાનું છે અને યોર જો કલર છે એની ઉપર ક્લિક કરવાનું છે, એટલે કે એ ગ્રાફિક્સ તમારે લઈ લેવાનું છે. એન્ડ અહીંયાથી તમારે જો આ 5મા નંબરનો છે આ લઈ લેવાનો છે. જો 5મા નંબરનો લઈ લેવાનો છે, અહીંયાથી સેવ કરી લેવાનું છે. એન્ડ તમારે અહીંયાથી જો આ પ્રમાણે લઈ લેવાનું છે. ક્લિપ ગ્રાફિક્સ ત્રીજો ફોટા ઉપર પણ અહીંયાથી તમારે જો આપણે બતાવી દઈએ છીએ તમને 5મા નંબરનો, એટલે કે એક શું કહેવાય યોર કલર્સ જ લેવાનો છે. પણ અહીંયાથી તમારે કંઈક બીજો લેવાનો છે. જો આ બીજા નંબરનો છે ને એ તમારે લેવો પડશે. આ રહ્યો જો બીજા નંબરનો છે. પછી તમારે જો આ ત્રીજા નંબરના ઉપર ચોથા નંબરના ઉપર આ એડ કરી દેવાનો ક્લિપ ગ્રાફિક્સ. જો આપણે બતાવી દઈએ છે તમને. જો આ રીતે છે. આ રહ્યો કંઈક મેં આ રહ્યું જો મોડર્ન જ છે, કંઈક મેમરી વાળો છે, સોરી. જો આ રહ્યું છે તમે જોઈ શકો છો. આ રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું છે. આ રહ્યું પછી તમારે જો આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે. 3 ગ્રાફિક્સમાંથી જ એડ કરવાના છે. ચલો આપણે જલ્દી એડ કરી લઈએ છીએ. જો આ તમને મેં એડ કરાયા ને એ ગ્રાફિક્સમાંથી જ એડ કરવાના છે. ચલો આપણે જલ્દી અહીંયાથી ગ્રાફિક્સો એડ કરી લઈએ છીએ. તો દોસ્તો આપણા ગ્રાફિક્સ તમારે જે તમને કીધા એ પ્રમાણે તમારે ગ્રાફિક્સો સેટ કરી લેવાના છે. પછી તમારે શું કરવાનું છે, લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે ગ્રીન સ્ક્રીન વિડીયો લઈ લેવાનું છે. ચલો આપણે ગ્રીન સ્ક્રીન વિડીયો લઈ લઈએ છીએ. જો આ પ્રમાણે ગ્રીન સ્ક્રીન વિડીયો લઈ લેવાનો છે. અહીંયા તમારે આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે. અહીંયા નીચે જવાનું છે ક્રોમાકીને તમારે ઇનેબલ કરી દેવાનું છે. થઈ ગયું ઇનેબલ. પછી તમારે શું કરવાનું છે, જો લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે એન્ડ અહીંયાથી તમારે PNG બોર્ડર લઈ લેવાની છે. PNG બોર્ડર પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચલો આપણે અહીંયાથી PNG બોર્ડર લઈ લઈએ છીએ. જો આ રીતે PNG બોર્ડર લઈ લેવાની અને ફૂલ સ્ક્રીન કરી દેવાની છે. એન્ડ અહીંયા આને આ રીતે લેન્થ વધારે લેવાનું છે, કંઈક આ પ્રમાણે જો આ રીતે વધારે લેવાનું છે. એન્ડ આટલે આવી ગયા પછી તમારે જો વધારાના એક્સ્ટ્રા પાર્ટ હોય ને ભાઈ, એ તમારે અહીંયાથી આ પ્રમાણે ડિલીટ કરી લેવાના છે. એક્સ્ટ્રા પાર્ટ જો એક્સ્ટ્રા પાર્ટ થઈ ગયા ડિલીટ. તો દોસ્તો આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. ચલો તો આપણે પ્લે કરીને બતાવી દઈએ. તો દોસ્તો આપણો વિડીયો બનીને એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો પછી તમારે અહીંયાથી એક્સપોર્ટ કરી લેવાનું છે આ પ્રમાણે 1080ની ક્લિયરિટી. તો દોસ્તો યાર આટલો બધો વિડીયો તમે લાંબો જોયો એના માટે સૌથી પહેલાં તો થેન્ક યુ. અને તમે નીચે કોમેન્ટ કરી દેજો આપણે વિડીયોની અંદર કેટલી વાર બ્લર કર્યું છે.
તો અને આપણે આનું રિઝલ્ટ નીકાળીશું ઉત્તરાયણના દિવસે રાત્રે 9 વાગે લાઈવ આવીશું અને 10 વાગે આપણે આનું લાઈવ રિઝલ્ટ નીકાળીશું કોણ વિનર બને છે. અને આ આપણે બીજું કહી દઈએ કે જેટલા 1000 વ્યૂઝ આવશે, માની લો કે 1000 વ્યૂઝ આવ્યા તો આપણે 1000 ઉપર એક લકી વિનર નીકાળીશું. જેટલા 1000 વ્યૂઝ હશે એ પ્રમાણે આપણે લકી વિનર નીકાળી દઈશું. 5000 વ્યૂ હશે તો આપણે 5 લકી વિનર નીકાળીશું. 10000 વ્યૂ હશે તો આપણે 10 લકી વિનર નીકાળીશું. તો ચલો હવે આપણે મળીશું નવા વિડીયોની અંદર, એટલે કે અલગ જ વિડીયોની અંદર. ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત.